ओम श्री गणेशाय नमः, श्री सीताराम चंद्राभ्याम नमः, श्री सद्गुरुदेवाय नमः, श्री हनुमते नमो नमः। गोस्वामी श्री तुलसीदास जी कृत रामचरित मानस ना पंचम सोपान श्री सुंदरकांड की कथा भाग 29 लंका वर्णन भाग 1। श्री सुंदरकांड की आ सुंदर कथा ना आगळना भाग एटले के भाग 28 मेरा राम की कृपा से आ भाग में आपणे श्री हनुमान जी समुद्र ने पार उतरी ने वृक्षों थी आच्छादित और फूलों थी भरेली वनों की हारमाला में विचरता आगळ वधे छे। आगळ एक पर्वत जोई दोड़ी तेनी ऊपर चढ़ी जाए छे अने आ बधा पराक्रम ए प्रभुनो ज प्रताप छे तथा छेल्ले किल्लाना टूंकमां वर्ण सुधीनी कथा जोई हती। छंदना माध्यमथी गोस्वामी श्री तुलसीदासजीए करेला लंकाना वर्णनथी આજની કથાનો આપણે શુભારંભ કરવાનો છે। મિત્રો, આજની કથાનો શુભારંભ કરીએ તે પહેલાં આપ આ સુંદરકાંડની સુંદર કથા મારી યુટ્યુબ ચેનલ ઉદય ભયાણી મારફતે સાંભળી રહ્યા છો। આપ બધાને નમ્ર વિનંતી છે કે આપને આ સુંદરકાંડના એપિસોડ્સ સારા લાગતા હોય, પસંદ આવતા હોય તો એને ચોક્કસથી લાઇક કરજો, કોમેન્ટ પણ કરજો આપના જે પણ પ્રતિભાવ હોય એ ઉપર। મારી ચેનલને સબસ્ક્રાઇબ હજી સુધી ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને તેને સબસ્ક્રાઇબ પર બટન ઉપર ક્લિક કર્યા બાદ બાજુમાં આવતા બેલ આઇકોન ઉપર ક્લિક કરી તેમાં ઓલ સિલેક્ટ કરજો જેથી આપને આ સુંદરકાંડની સુંદર કથાના હવે પછીના બધા જ નોટિફિકેશન્સ અદ્યતન રીતે નિયમિત મળતા રહે। હવે આપણે એક સુંદર છંદથી આજની કથાની શરૂઆત કરીએ। कनक कोट विचित्र मणिकृत सुंदरायत नागना चहु हट हट सुबट बीति चारुपुर बहु विधि बना गज बाजी खच्चर निकर पद चर रथ बरूथ निको गने बहु रूप निशिचर जूथ अति बल सेन बरनत नहीं बने बन बाग उप बन बाटिका सर कूप बापिम सोहहिम नर नाग सुर गंधर्व कन्या रूप मुनि मन मोहहिम कहु माल देह विशाल सेल समान अति बल गर्जहिम नाना अखारन बिरहिम बहु विधि एक एक न तर्जहिम कय करी जतन भट कोटिन्ह बिकट तन नगर चहु दिशि रच्छहिम कहु मही समानुष देनु खर अज खल निसाचर बच्छहिम एहि लागी तुलसीदास इन्हकी कथा कछु एक है कही रघुबीर सर तीरथ शरीर नि त्यागी गति पे हही सही। गोस्वामी श्री तुलसीदास जी महाराजे लंका नगरी नुं वर्णन फक्त ત્રણ જ છંદમાં પણ ખૂબ અદ્ભુત કર્યું છે અને આજની કથા આપણે એના પહેલા છંદની શરૂઆતથી કરીએ। कनक कोट विचित्र मणिकृत सुंदरायत नागना चहु हट हट सुबट बीथिम चारुपुर बहु विधि बना गजबाजी खच्चर निकर पदचर रथ बरूथ निकोगने बहु रूप निशिचर जूथ अति बल सेन बरनत नहीं बने। अर्थात विचित्र मणियोथी जड़ेलो सोनानो कोट छे, तेनी अंदर घणा सुंदर घरो छे, चार रस्ताओ बजार सुंदर मार्गो अने शेरीओ छे, सुंदर नगर अनेक प्रकारे शणगारेलू छे, हाथी घोड़ा खच्चरोना समूह तथा पायदळ अने रथोना समूहोने कोण गणी शके छे, अनेक प्रकारना राक्षसोना दळ छे, तेमनी अत्यंत बळशाळी सेना वर्णवी शकाती नथी। कनक कोट नगरनी चारेय बाजु सुवर्णनो कोट एटले के बाउंड्री वॉल हती। लंकाना किल्लाना वर्णनी शरूआत ज केटली अद्भुत छे। लंकानी फरती बाजुनो वंडो सोनानो, કોઈના ઘરમાં મંદિરમાં સોનાની મૂર્તિ હોય, કોઈ બહુ ધનવાન હોય તો કદાચ આખું મંદિર સોનાનું હોય, પરંતુ ઘરની ફરતી દિવાલ સોનાની હોય ન હોય ને, અને અહીં આખી લંકાનગરીની ફરતી બાજુનો કોટ સોનાનો છે ને અદ્ભુત। પણ આપણે બધાને ખબર જ છે કે માનસમાં ખૂબ જ સુંદર અને ગૂઢ જીવન દર્શનનું પણ નિરૂપણ કરવામાં આવેલું છે। અહીં પણ આ જીવન દર્શનના સંદર્ભમાં લંકાની ફરતી બાજુ સોનાનો કોટ હતો તેને સમજીએ તો પહેલું શ્રી હનુમાનજી માટે હેમ શૈલાભ દેહમ
कनक बुधरा कार शरीरा कंचन बरन कनक बरन आवा बधा विशेषणों अलग अलग जगह वापरवामां आवेला छे। आपणे हनुमान चालीसामां बधी जगह जोया छे सुंदरकांडमां बधे। तेनो एक अर्थ एवो पण थाय के श्री हनुमानजीनुं शरीर सुवर्णनी जेम आगथी न बढ़नारू अने विकार रहित छे। आपने बताने खबर है कि सोना ने जयरे पिगाड़िए ने तरह सोनी एकदम एने भट्ठी में तपावे छे अने ए समय एम रहेली अशुद्धिओ छे बढ़ी जाए छे, परंतु सोना ने कहीं थतुं नथी अने शुद्ध सोनू एमांथी बहार आवे छे। अहीं श्री हनुमानजी सोनाना अने लंका पण सोनानी। हवे आगळ आग लागवानी छे लंका में, એટલે આપણે ખબર પડે લંકા માં અને હનુમાનજીના પૂછડામાં બેયમાં, એટલે આપણે ખબર પડી જશે જે બળી જાય એ સાચું સોનું નથી અને પરિણામ શું આવ્યું હતું એ આપણે બધાને ખબર જ છે। બીજું બાબાજી એવું પણ કહેવા માગે છે કે જે સોનાનો કિલ્લો તોડી શકે ને તે જ ભક્તિને પામી શકે। ભલભલા ત્યાગીઓ સોનાનો કિલ્લો તોડી કે ભેદી શકતા નથી અને સૈકાઈ નથી, એ આપણે ખબર જ છે, ઇતિહાસ એનો ગવાહ છે। અગાઉ જોયેલા આપણે ઘણા વિઘ્નો જોયા, એમાંનું કોઈ વિઘ્ન બધા વિઘ્નો કદાચ કોઈ વિરલો હોય ને તો એ પાર કરી જાય, પરંતુ સોનાનો ધનનો કે સંપત્તિનો કિલ્લો પાર કરવો કે તેનો મોહ છોડવો ખરેખર દુર્ગમ છે, એટલા કિલ્લો દુર્ગમ છે। અરે આજકાલ અખાડાના મહંતની કોઈ આત્મહત્યા કે અખાડાના મહંતે આત્મહત્યા કરી હોય અથવા તો એની કોઈ હત્યા કરી હોય એ બાબત નેશનલ ન્યૂઝ હોય, જોજો આ નેશનલ ન્યૂઝ છે, દેશની તમામ ન્યૂઝ ચેનલ ઉપર આ વસ્તુ બતાવવામાં આવી રહી છે અને અખાડાની સંપત્તિ હજારો કરોડ હોવાની ચર્ચા છે। મિત્રો આ એટલા માટે નેશનલ ન્યૂઝ છે કારણ કે એમાં પૈસા બહુ છે। હવે અખાડાના સંતની અખાડાના ગાદીપતિની વાત હોય અને એક હજારો કરોડની એની સંપત્તિ હોય અને નેશનલ ન્યૂઝ હોય, આનાથી વધુ આપણે સાબિતી જ શું જોઈએ કે આનો મોહ કોઈને છૂટતો નથી। એક તો આ કિલ્લો દુર્ગમ છે અને એમાંય વળી શ્રી ગોસ્વામીજીએ તેને વિચિત્ર એટલે કે વિચિત્ર કહ્યો છે। આ સોનાના કિલ્લામાં વિવિધ રંગના દિવ્ય મણિઓ જળવામાં આવ્યા છે અને માટે તેને વિચિત્ર કહ્યો છે। ત્યારબાદ આવે છે સુંદરાયતના ઘના। આયતનનો અર્થ છે વિસ્તાર અથવા તો આકાર, જ્યારે ઘનાનો અર્થ થાય ગીચ, આપણે ખબર છે, અને ગીચ એટલે વધુ વસ્તીવાળો અથવા તો વધુ ઘરવાળો। અહીંયા કિલ્લો સુંદર આકારનો અને ગીચ વસ્તી ધરાવતો હશે તેવું આપણે માની શકીએ। આવા સુંદર અને વિચિત્ર કિલ્લાની અંદર એક શહેર વસેલું છે। આગળ ગોસ્વામીજીએ આ શહેરનું વર્ણન કરતા કહે છે કે ચૌ હટ હટ સુબટ બીથીન ચારું પૂર બહુ બીધી બના। નગરમાં ચોક બજાર સુંદર રસ્તાઓ સડકો અને ગલીઓ છે, અતિ સુંદર સુવ્યવસ્થિત અને સુઆયોજિત નગર છે। આપણે અત્યારે જે મોહેંજો દડો અને એ બધાના બહુ વ્યવસ્થિત શહેર હતા એની વાત કરીએ છીએ, પરંતુ આ તો રામાયણના સમયમાં પણ એકદમ સુવ્યવસ્થિત અને સુઆયોજિત નગરનું વર્ણન છે। એમાં પહેલાં કોટનું વર્ણન કર્યું છે, પછી શહેરનું, હવે માનસકાર તેના રક્ષકોનું વર્ણન કરે છે। ગજબાજી ખચ્ચર નિકર પદચર રથ બરૂથ નિકોગને, એટલે કે હાથી ઘોડા પાયદળ અને રથ આ ચારેય મળીને ચતુરંગની સેના થાય। આ ચતુરંગીની સેનાની સાથે ખચ્ચરોનો સમૂહ પણ અહીંયા રક્ષકો તરીકે સામેલ હતો। આ રક્ષકોની સંખ્યા એટલી બધી હતી કે શ્રી તુલસીદાસજીએ લખ્યું છે કે કો ગણે, અર્થાત એ બધાને કોણ ગણી શકે। આગળ ગોસ્વામીજી લખે છે બહુ રૂપ નિશિચર જૂથ બતિ અતિ બલ સેન બરનત નહીં બને। બહુરૂપ એટલે કે વિવિધ રૂપોવાળા, અહીં એવું પ્રતિપાદિત થાય છે કે લંકામાં પણ વિવિધ પ્રકારની બટાલિયન હશે, વિવિધ પ્રકારના રૂપોવાળા રાક્ષસો છે, જેમ આપણે અહીંયા બધાના અલગ અલગ યુનિફોર્મ હોય છે ને, આર્મી બીએસએફ સામાન્ય પોલીસ કમાન્ડો આ વિવિધ પ્રકારની રક્ષક ટુકડીઓ આપણે ત્યાં હોય છે, તેમ અહીંયા પણ વિવિધ રૂપવાળા રાક્ષસોના સમૂહો રક્ષા માટે તત્પર હતા। આવા વિવિધ સમૂહોના મુખ્યઓ અગણિત હતા, અર્થાત તેની સેના ખૂબ જ મોટી અને બળવાન હતી જેનું વર્ણન થઈ શકતું નથી। ઉક્ત છંદ અન્વયે વધુ બે સુંદર વાતો પણ આપણે જોઈએ। પહેલી, કઈ નગરીની સુરક્ષા માટે સાત આવરણોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, હાથી ઘોડા રથ પાયદળ ખચ્ચર પહેલવાનો અને છેલ્લે યોદ્ધા। તે સમયે આ એક આદર્શ સુરક્ષા વ્યવસ્થા ગણાતી હતી રામાયણ કાળમાં। અને બીજી એક સુંદર વાત કે મહાભારતમાં સુરક્ષા સંદર્ભમાં સાત સ્થળોનું વર્ણન કરવામાં આવેલું છે કે કોઈ પણ રાજ્ય હોય તો એમાં આવા સાત છુપાવા માટેના સ્થળો હોવા જોઈએ, અને તેમાં નિર્જળ ભૂમિ, દલદલ, પાણીની ખાડી, વન, પર્વત, ચતુરંગીની સેના અને કિલ્લો આનો સમાવેશ થાય છે।
અહીંયા રાજધાનીમાં સાતે પ્રકારના આશ્રય સ્થાન હોવા જોઈએ એવો મહાભારતમાં ઉલ્લેખ છે. તે પૈકી લંકામાં દલદલ સિવાયના છ આશ્રય સ્થાનનો ઉલ્લેખ જોવા મળે છે. હવે આપણે પછીનું એક છંદ લઈએ. બન બાગ ઉપબન બાટિકા સર કૂપ બાપીમ સોહહિમ નર નાગ સુર ગંધર્વ કન્યા રૂપ મુનિ મન મોહહિમ. અર્થાત વન, બાગ, ઉપવન, ફૂલવાડી, તળાવ, કૂવા અને વાવડીઓ સુશોભિત છે. મનુષ્ય, નાગો, દેવો અને ગંધર્વોની કન્યાઓ પોતાના સૌંદર્યથી મુનિઓના મનને પણ મોહી લે છે. બન એટલે વન, જેમાં સિંહ, વાઘ વગેરે જંગલી પશુઓ રહે છે. વનને સામાન્ય રીતે ઉગાડવું પડતું નથી, એટલે કે આપમેળે ઉગેલું હોય છે, તેને વન કે આપણે જંગલ કહીએ છીએ. પણ જે રીતે આજના સમયમાં આપણે વૃક્ષો કાપીએ છીએ ને, એ પ્રમાણે તો ખરેખર હવે વનને ઉગાડવું પડે એવી પરિસ્થિતિ છે કે જંગલ દિવસે ને દિવસે ઘટતું જ જાય છે. તો મિત્રો, વૃક્ષોને પણ વાવવા પડે એવી પરિસ્થિતિ આજકાલ છે, જ્યારે એ સમયમાં એટલે કે સામાન્ય રીતે વન છે એ આપમેળે ઉગેલું હોય છે. બાગ એટલે કે ફક્ત ફળ ફૂલવાળા જ વૃક્ષો જે હોય તેવું સ્થળ, ઝાડી ઝાંખરા ના હોય પણ ફળ ફૂલવાળા સારા જે વૃક્ષો હોય તેવું સ્થળ. અને ઉપબન એટલે કે જેનો વિસ્તાર બાગથી વધુ અને વનથી ઓછો હોય, જેમાં ફરવા જઈ શકાય તેવું સ્થળ. બાટિકા એટલે કે ફક્ત ફૂલોના જ છોડ હોય તેવી વાટિકા તેવું સ્થળ. વાટિકા ફૂલે, બાગ ફળે અને વન છે ને એ ખીલે. આ વાટિકાની વચ્ચે જ જળાશય, કૂવો કે વાવડી પણ હોય. અહીં વન, બાગ, ઉપવન, વાટિકા, જળાશય, કૂવો અને વાવડી આ સાતેથી નગર શોભતું હોય તેઓનું વર્ણન કરવામાં આવેલું છે. નર નાગ સુર ગંધર્ભ કન્યા એટલે કે મનુષ્ય, નાગ, દેવો, ગંધર્વો, યક્ષો વગેરેની કન્યાઓ અહીંયા રહેતી હતી. અને આ બધી કન્યાઓ કેવી હતી? તો રૂપ મુનિ મને મોહહિમ, અર્થાત તેઓના રૂપ મુનિઓના મનને પણ મોહી લે તેવા હતા. ભલભલા મુનિઓનો વૈરાગ્ય છૂટી જાય તેવી આ સુંદર સ્ત્રીઓ હતી. અહીં તરત જ એવો આપણે પ્રશ્ન ઉદ્ભવે કે રાક્ષસોના નગરમાં આ બધી કન્યાઓ કેમ હતી, કે ત્યાં એ શું કરતી હશે? તો રાવણ આખી સૃષ્ટિમાં, આખી પૃથ્વી ઉપર કોઈ પણ સુંદર કન્યાને જોતો ને, તો પછી તે મનુષ્યની હોય, નાગ, કિન્નર, યક્ષ, દેવ, ગંધર્વ, કોઈ પણ કન્યા હોય, તેનું અપહરણ કરીને લઈ આવતો અથવા તો એને જીતી લાવતો. અને એટલા માટે જ એક જગ્યાએ લખ્યું છે કે દેવ, યક્ષ, ગંધર્વ, નર, કિન્નર, નાગ, કુમારી જીતી બરીમની જે બાહુબલ બહુ સુંદરી બર નારી. આપણે રાવણ શબ્દ બોલીએ ને કે સાંભળીએ ને, એટલે આપણા મગજમાં તરત જ એક ચિત્ર ઉપસે. અને કેવું ચિત્ર ઉપસે? તો કે એક રાક્ષસ, 10 માથાવાળો હતો, કદમાં મોટો, વિકરાળ, કાળો, એક વિચિત્ર પ્રકારનો એક પ્રાણી આપણા મગજમાં તરત જ ઉદ્ભવે, અથવા તો જે રામાનંદ સાગરે રામાયણમાં બતાવ્યું છે એવું સ્વરૂપ આપણા મગજમાં આવે. પરંતુ એવું નથી. શાસ્ત્રોમાં વર્ણન મુજબ તે ખૂબ જ સ્વરૂપવાન હતો. રાવણ છે ને એકદમ સ્વરૂપવાન હતો, કેવો જાણે કે તેજ પુંજ. અને તેના રાણીવાસમાં એકથી એક વધે તેવી સુંદરીઓ હતી. આપણે જોયું ને કે આખી સૃષ્ટિમાં પૃથ્વી ઉપર જ્યાં પણ સુંદર સ્ત્રી જોવે એને હરી લાવતો હતો, એટલે એના રાણીવાસમાં એકથી એક વધે એવી સુંદર સ્ત્રીઓ હતી. અને એટલે જ એના વર્ણનમાં લખ્યું છે કે મન મુનિ મન મોહહિમ, એટલે કે મુનિઓના મનને પણ મોહી લે તેવી સુંદરીઓ આ બધી હતી. આ બધી સુંદરીઓ રાવણને મન, વચન અને કર્મથી પ્રેમ કરનારી હતી. પછી તે કોઈ પણ હોય, નાગકન્યા હોય કે ગંધર્વ કન્યા હોય, આ બધી સુંદર સ્ત્રીઓ આ સમયે બગીચામાં વિહાર કરી હતી અને તેનું સૌંદર્ય એવું હતું કે તેઓ મુનિઓના મનને પણ મોહી લે. આ સુંદર સ્ત્રીઓ વિહાર કરી રહી હતી એવું વર્ણન ગોસ્વામીજીએ કર્યું છે. કેમ? કારણ કે શ્રી હનુમાનજી સૂર્યાસ્તમાં થોડી ઘડીઓની વાર હતી ને ત્યારે ત્યાં પહોંચ્યા છે, અને વિહાર કરવા માટેનો આ સૌથી યોગ્ય સમય ગણાય. આપણે પણ સાંજના સમયે જ્યારે ફ્રી હોઈએ, શનિ રવિ રજા કે હોય, તો સાંજના સમયે સૂર્યાસ્તની પહેલાંની ઘડીઓમાં આપણે બહાર ફરવા, બગીચામાં કાંટો મારવા જતા હોઈએ છીએ, તેમ આ સમય એ સમય વિહાર કરવા માટેનો યોગ્ય સમય હતો, માટે આવું વર્ણન અહીંયા કરવામાં આવેલું છે. લંકાનું વધુ વર્ણન હજી આપણે થોડો છંદ બાકી છે, તે હવે આપણા આવતા અંકમાં કરશું. આજની કથાને મિત્રો અહીંયા વિરામ આપીએ છીએ. સર્વે શ્રોતાઓને મારા જય સિયારામ. મંગલ ભવન અમંગલ હારી, દ્રવ ઉષો દશરથ અજીર બિહારી. શ્રી સીતારામ ચંદ્રાર્પણમસ્તુ.